आपना जे सर्वे सर्वा अरविंद केजरीवाल ने पण कहेवा मांगू छू के आवा जे निर्दोष लोको पर जे हुमला करीने जमीनो छीनवी लेवानी वात छे, जो हुकमीनी जे वात छे, जंगलो छीनवी लेवानी जे वात छे, लोकोना हक अधिकार छीनवी लेवानी जे वात छे, एने पण तमारी पार्टी आने देशमां आ लोकोने उगारवा माटे प्रयास करशे। આજે જૂનાગઢના રેલિયા ગામે જે હુમલો થયો છે, આ પાર્ટીના જે ઈશુદાન ગઢવી છે, મહેશભાઈ સવાણી છે અને ગોપાલ ઇટાલિયા, એમના પર જે હુમલો થયો છે, એમના જે કાર્યકરો પર જે હુમલો કરવામાં આવ્યો છે, બહુ ઇરાદાપૂર્વક અને ગુજરાતના લોકોને કોઈ માર્ગદર્શન નહીં આપે ભાજપના વિરુદ્ધની અંદર, એટલા માટે આ હુમલો એ લોકોએ કર્યો છે, એને હું વખોડું છું। ખરેખર આ સરકાર આતંકવાદીઓને પણ નથી ગાઠી, એવો આતંકવાદ ફેલાવવાનું જે કૃત્ય કરી રહી છે એ તદ્દન ખરાબ બાબત છે। આ દેશના લોકો માટે, લોકશાહી માટે, કેમ કે હવે દેશની અંદર ભાજપ સાથે કોઈ રહ્યું નથી, એટલે મશીનરીનો ઉપયોગ કરીને, પોલીસનો ઉપયોગ કરીને, બાકીના તંત્રનો ઉપયોગ કરીને જે લોકો આ સમાજને, ગુજરાતના લોકોને બેઠો કરવા માગે છે અને એને જે માર્ગદર્શન કરવા માગે છે એને થવા નથી દેવું, એટલા માટે જીવલેણ હુમલાઓ કરાવે છે। ભૂતકાળની અંદર કેટલાય લોકો પર આ સરકારે હુમલા કર્યા છે, બાકીના લોકો કોઈ બોલતા નહોતા, પણ જ્યારે હવે પોતા પર આવ્યું છે ત્યારે એમને પણ ખ્યાલ આવ્યો છે કે લોકો પર કેટલો જુલમ આ લોકો કરતા હશે અને કર્યા છે જુલમ। તો હું આપના જે સર્વે સર્વા અરવિંદ કેજરીવાલને પણ કહેવા માગું છું કે આવા જે નિર્દોષ લોકો પર જે હુમલા કરીને જમીનો છીનવી લેવાની વાત છે, જો હુકમીની જે વાત છે, જંગલો છીનવી લેવાની જે વાત છે, લોકોના હક અધિકાર છીનવી લેવાની જે વાત છે, એને પણ તમારી પાર્ટી આને દેશમાં આ લોકોને ઉગારવા માટે પ્રયાસ કરશે। કેમ કે કેટલીક બાબતો એવી છે કે જે અત્યારે ચર્ચા કરી શકાય એવી નથી, જે અત્યારે ટોપ લેવલ પર જે આદિવાસીઓને હટાવવાનું જે કામ થઈ રહ્યું છે, જમ્મુ કાશ્મીરથી માંડીને લદ્દાખથી માંડીને સેલવાસાથી માંડીને કેવડિયાથી માંડીને લક્ષદ્વીપ સુધીનું હવે એક આખું ષડયંત્ર કરીને આદિવાસીઓને કેવી રીતના હટાવવા અને આદિવાસીની પ્રોપર્ટી એના એના વિસ્તાર પર, એના એરિયા પર, એના રાજ્ય પર કેવી રીતના કબજો જમાવી અને આ લોકોને દૂર કરવા, વિસ્થાપિત કરવાના, આનું હડપ કરી લેવાની જે સાજિશ ચાલી રહી છે દેશને, એને પણ આ સરકારે એ મુદ્દા પણ લઈને એને અટકાવવા જોઈએ। કારણ કે આદિવાસીઓમાં કોઈ એકતા જેવું અત્યારે છે નથી, એનો પૂરેપૂરો બેનિફિટ આ ભાજપ સરકાર RSS લઈને આ જે ખતમ કરવાની સાજિશ છે, અત્યારે મેં જોયું છે એક સમાચારની અંદર કે નાગાલેન્ડ પર પણ એક અસ્પા કાનૂન જે અસ્તિત્વમાં છે એને અશાંતિ છે એમ કરીને નાખીને ત્યાંના લોકો પર જે હક અધિકાર છે એને છીનવી લેવાની આ એક સાજિશ મોટામાં મોટી કરી, એને પણ હું વખોડું છું અને આવું કૃત્ય ફરીથી નહીં કરે, આવા લોકોને લોકો સમક્ષ જવા દેવા જોઈએ અને જે કંઈક જાગૃત બનીને એના હક અધિકારની વાત કરશે। મોંઘવાળી એટલી બધી આ દેશમાં છે, ન પૂછો વાત, ખોટે ખોટા સમાચાર મીડિયાને પૈસા આપીને જે પ્રજાના પ્રશ્ન છે એને દબાવવાની જે વાત છે એને પણ હું વખોડું છું, આવું કૃત્ય થવું નહીં જોઈએ। જો સરકાર ધ્યાન નહીં આપશે અને પ્રજા જાગૃત નહીં થશે તો નજીકના ભવિષ્યની અંદર કોરોનાથી જેટલા લોકો નથી મર્યા એટલા ભૂખમરાથી મરવાના છે।